गुड मॉर्निंग स्टूडेंट्स, केम छो? बदा मजा मना? तो हूँ सुस्मिता मैडम। आज तमे लोगों ने इंग्लिश ग्रामर जे टेन्स हतु एनु आज जे छे एक्सप्लेनेशन करशु विस्तार सहित। टेन्स में आज आप सीम्पल प्रेजेंट टेन्स जे छे सादो वर्तमान काल, टेन्स एटले काल। आज आप सादो वर्तमान कालनु एक्सप्लेनेशन करशु। तो चलो स्टार्ट करिए छे सिंपल प्रेजेंट टेन्स। सिंपल प्रेजेंट टेन्स एटले सादो वर्तमान काल। सिंपल प्रेजेंट टेन्स इज यूज्ड टू एक्सप्रेस रिपीटेड आवर अनचेंजिंग एक्शंस। सिंपल प्रेजेंट टेन्स कोने कहेवाय? जे आपणे रोज आपणे आपणी बधी एक्शन आपणी एक्टिविटी करीए छे जे चेन्ज नथी थतुं एने आपणे सिंपल प्रेजेंट टेन्स कहे छे। द एक्शन कैन बी अ हैबिट। जे एक्टिविटी ने एक्शन जे काम हुए छे ए तमारा हैबिट छे, तमारा हॉबी पण छे, ने तमारे जे इवेंट आवे छे रिक्वायरिंग ए पण कहेवाय छे। रेग्युलरली तमे जे वर्क करो छो ते तमारा सिंपल प्रेजेंटमां आवे छे सादो वर्तमान कालमां। इमोशन ओर विश, जे तमारे इमोशन होय, जे तमारी इच्छा होय, बधुं छे। सिंपल प्रेजेंट टेन्स इज नॉट यूज टू एक्सप्रेस एक्शन दैट आर हेपनिंग राइट नाउ। सिंपल प्रेजेंट टेन्स एटले सादो वर्तमान, कोई एक्सप्रेशन नथी समझातुं, ए जे घटना घटे छे तत्खनात एने ज कहे छे। तो एने शुं कहे छे? सादो वर्तमान काल। सिंपल प्रेजेंट बेजिक फ्रॉम, सिंपल प्रेजेंट सादो वर्तमानू बेजिक फ्रॉम जे छे आज हूँ तमे लोगों ने विस्तार थी समझावशुं। तो तमे लोगों शू आज हूँ एक टेबल में तमे लोगों ने समझावशुं तो तमे खबर पड़ी जाए कि वर्ब ने वर्ब नी साथे केवी रीते एस प्लस थाय छे ने कोना कोना बाबत आ बधु वस्तु थाय छे। तो चलो आज आप एक्सप्लेन करिए छे। For verbs ending in conversation, E just added S to the end of the verb. જ્યારે verbs yani કર્મ અહીંયા ખતમ થઈ જાય છે, કોઈ ભી કોન્સોનન્ટ્સ ઓર E લાસ્ટમાં E હોય જાય છે, તો ત્યાં જ આપણે એસનું એડ કરીએ છીએ। જેમ કે આ ટેબલમાં જો આઈ યુ વી દે, એક બાજુ આઈ એટલે હું, યુ એટલે તમે, વી એટલે અમે, દે એટલે અમારા। તો આ જે છે એના પછી છે બીજામાં છે હી સી ઈટ વર્ડ પ્લસ એસ, એટલે હી એટલે જે આપણે ફિમેલ મેલ વર્ઝન હોય એને હી કહેવાય, સી એટલે કોઈ પણ જે ફિમેલ વર્ઝન હોય એને કહેવાય, ઈટ એટલે આપણે કોઈ એ વસ્તુને કહેવાય। તો હવે વર્ડમાં જો વોક, ડબલ્યુ એ એલ કે વર્ક, એના પછી ભર્બ પ્લસ એસ થાય છે ડબલ્યુ એ એલ કે એસ। જ્યારે આઈ યુ વી પહેલાં કરતા યાની ઓનર હોય છે, એના પછી આ આપણે શું એડ કરીએ છીએ? કર્મ એટલે વર્ક, તે ડબલ્યુ એ એલ કે વર્ક, તો એના આઈ યુ વી દે છે એટલે અહીંયા શું આવ્યું છે? વર્ક્સ। લીવ જો છેલ્લા અક્ષર છે ઈ એટલે આપણે એસ છે, લીવ્સ સી સીઝ, સ્પીક સ્પીક્સ, પ્લે પ્લેસ, એવી કરીને આપણે આ ટેબલમાં સમજાવું છે। તો આ જે ટેબલ છે આ તમે લોકોને ટુ ટાઈમ્સ લખવામાં આવશે, ને સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ કોને કહેવાય એ પણ તમે લોકોને લખવામાં આવશે। હવે જો આ એક અહીંયા પર એક્ઝામ્પલ દીધું છે, આઈ વર્ક ટુ સ્કૂલ, હી વર્ક્સ ટુ સ્કૂલ, આઈ એટલે આઈ એટલે હું પોતે સ્કૂલ જાઉં છું, એટલે એમાં શું આવે છે? આઈમાં એસનું એડ ન થાય, આઈમાં શું આવે? ખાલી વર્ક આવે। અહીંયા આપણે સી હી હીટ થઈ જાય તો એમાં આપણે એસ જે છે એ એડ કરી શકું છું। તો પહેલામાં જો આઈ વર્ક ટુ સ્કૂલ એમાં એસનું એડ નથી થયું, બીજામાં જો હી વર્ક ટુ સ્કૂલ એમાં એસનું એડ થાય છે, કેમ કે એમાં હી છે કરતાં પોતે। હવે વી લીવ ઇન અ હાઉસ, અમે લોકો ઘરમાં રહીએ છીએ,
अमे लोग घर में रहे तो अमे लोग घर में रहे छे एमा जो वी छे एटले एमा आई वी यू मा दे मा नो आवे एस बट ज्यारे आपणे सी एटले बीजा कोईनी बाबत बात करिए छे जेन्डर वेजिस तेमा जो एस ना जे छे ए आपणे इस्तेमाल करिए छे सी लीव्स इन अ हाउस तमे ऊपरना टेबल मा जोयु छो केवी रीते खबर छो हवे जो दे दे सीज अ डॉग नो थाय एटले दे सी अ डॉग केम के दे छे हवे जो द डॉग सीज अ बोन द डॉग एटले कोने कहेवाय छे डॉग ने कहेवाय छे तो अ डॉग जे छे એટલે સીઝ આવી ગયું એમાં બોન કેમ કે પોતે જ છે ઓનર આઈ સ્પીક સ્પેનિશ હું સ્પેનિશ બોલી શકું છું સી સ્પીક સ્પેનિશ આઈ સ્પીક સ્પેનિશ આઈ હોય હું પોતે જ હોઉં તો સ્પીક હી સી થઈ જાય તો સ્પીક્સ ઇટ થઈ જાય તો સ્પીક્સ ધ ચિલ્ડ્રન પ્લે ઇન ધ પાર્ક ધ ચિલ્ડ્રન કોને રમે છે ધ ચિલ્ડ્રન એટલે ધ ચિલ્ડ્રન જે છે પોતે જ રમે છે ધ ચિલ્ડ્રન प्लेज इन द चाइल्ड प्लेज इन द पार्क जयरे अपने चिल्ड्रन की वजह चाइल्ड करिए छे तो यहाँ थू शू थी जाए छे प्लेज इन द पार्क रेडी हवे जो वर्ब नू अपने फॉर्म जे छे ए तमे समझाओ छो हवे जो छे गो गो नू गोज जीओ गो डब जयरे ओ पण बाकी छे ओ छे एना पछी अपने प्लस करिए छे ईएस goes જીઓ ગો યસ ગોઝ ડબ્લ્યુ એ ટી સી એચ પહેલે હું તમે લોકોને સમજાવ્યું હતું ટેન્સમાં કે સી એચ ડબલ એસ એક્સ એસ એચ ઓ રહેશે તો અહીંયા પણ આપણે ઈએસનું ઇસ્તેમાલ થશે વર્બમાં ઈએસ જે છે જે વર્બ હોય છે એના સાથે ઈએસનું જે છે આપણે એડ કરીએ છીએ પહેલાં લેક્ચરમાં હું તમે લોકોને આ સમજાવી હતી હવે જો ગો છે તો એમાં આપણે ઈએસનું એડ કરીએ છીએ ગોઝ વોચ ઈએસ વોચેસ મિસ ઈએસ મિસેસ ફિક્સ ઈએસ ફિશેસ વોશ યસ યુઅસેસ તો આપણે એક્ઝામ્પલ જોઈ લઈએ છીએ હી છે એટલે હી ગોઝ ટુ સ્કૂલ હી છે એટલે હી ગોઝ ટુ સ્કૂલ સી વોચેસ ટીવી સી વોચેસ ટીવી તે સ્કૂલ જાય છે સે તે જે છે ટીવી જોઈ છે કરોલ મિસેસ હર મોમ કરોલ મિસેસ હર હોમ એ એની મમ્મીને મિસ કરે છે બિલ ફિક્સેસ ધ સ્ટોવ બિલ જે છે એ ફિક્સ કરે છે સ્ટોવમાં તો આવું જો છે હવે જો ફોર હી સી ઓર ઇટ ઇફ ધ વર્બ એન્ડ્સ ઇન અ કોન્સોનન્ટ જ્યારે હી સી થાય છે ઓર ઇટ થાય છે એને વર્બ જે જ્યાં ખતમ થાય છે તે કોન્સોનન્ટ એટલે વ્યંજન હોય છે વાય હોય છે એક્ઝામ્પલ સ્ટડી અમે પહેલાં લેક્ચરમાં પણ આ જોયું હતું તો પછી હું તમે લોકોને ફરીવારથી સમજાવું છું કે તમે લોકો સારી રીતે ટેબલ દ્વારા સમજી જાઓ રેડી પહેલાં જે છે કોન્સોનન્ટ છે પ્લસ એમાં વાય આવે છે તો એક્ઝામ્પલ જેવા સ્ટડી ચેન્જ થઈ જાય વાયની બદલામાં આઈ અને એના હાથે ઈ એસ જે છે એ એડ થાય છે સમજી ગયા જેમ કે સ્ટડી હોય છે તો એસ ટી યુ ડી વાય વાયની બદલામાં આપણે શું લખું છું આઈ ઈ એસ સ્ટડીઝ રેડી ટ્રાય ટી આર વાય ટ્રાય છેલ્લે ટ્રાય છે વાય છે કોન્સોનન્ટ છે સોરી આ જે છે વાય છે એટલે આપણે એમાં શું લખવાનું ટી આર આઈ ઈ એસ ટ્રાઈસ ડી આર વાય ડ્રાઈવ માં શું લખવાનું ડી આર આઈ એસ ડ્રાઈવ પર પ્લે સ્ટે બાય જેમાં ખાલી વાવેલ છે છેલ્લા જે વોયલ છે એમાં શું આવે છે એમાં ખાલી તમે લોકોને જો પી એલ એ વાય પ્લે એટલે એમાં ખાલી એસનું આપણે જે છે એડ કરી શકું છું જેમ કે એક્ઝામ્પલમાં જો હી સ્ટડીઝ ઇંગ્લિશ તે ઇંગ્લિશ ભણે છે સી પ્લેસ સોકર તે સોકર રમે છે ધ બોય ડ્રાઈવ્સ ધ ડિઝેસ જે છોકરો છે એ ડિઝેસ જે છે એ સાફ કરે છે મતલબ સુખાવે છે સી બાયઝ કેન્ડી તે જે છે ચોકલેટ કેન્ડી ખરીદે છે
હવે જો આ જે છે આ તમે લોકોને બહુ સરસ રીતે હું તમે લોકોને એક્સપ્લેન કર્યું છે. આ તમે લોકોને મને આ ટેબલ એના એક્ઝામ્પલ, બીજા જો આ ટેબલ એના એક્ઝામ્પલ, ત્રીજા જો આ એક્ઝામ્પલ ને એની હારે આ જે છે ટેબલ, આ તમે હોમવર્કમાં મને ટુ ટાઈમ્સ બતાવવામાં આવશે. તો આ જે છે આ તમે લોકોને હું સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ જે છે એક્સપ્લેન ફરી વારથી કર્યું, એટલે હવે તમે લોકોને કોઈ ભી કંઈ પ્રોબ્લેમ હોય, કંઈ ઇન્ક્વાયરી હોય તો તમે મને ડાયરેક્ટ મેસેજ કરીને પૂછી શકો છો. આ એક બેઝિક વે છે જેના લીધે આપણે સરળ રીતે એક સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું એક્સપ્લેનેશન જે છે એ જોઈ લઈએ છીએ. બહુ સરસ એક એક્સપ્લેનેશન છે જેમાં હું ટેબલ દ્વારા હું તમે લોકોને સમજાવ્યું, ને આ જે છે ટેબલ ફોલો કરજો, તમે લોકોને ખબર પડી જાય કે શેમાં એસ વાય, શેમાં એસ એડ થાય છે, શેમાં ઈએસ એડ થાય છે અને શેમાં આઈએસ એડ થાય છે. રેડી? તો આ ત્રણ જે હું આજે તમે લોકોને સમજાવ્યું અલગ અલગ રીતે એ તમે લોકો ધ્યાનમાં રાખજો ને મને આજે આ હોમવર્કમાં પણ બતાવજો. સો આજનું લેક્ચર અહીંયા જ પૂરું થાય છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે સિમ્પલ પાસ્ટ ટેન્સનું જે છે એ એક્સપ્લેનેશન કરશું. સો ટેક કેર યોર સેલ્ફ, ગુડ બાય ઓલ, સ્ટે સેફ, સ્ટે